નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલ દ્વારા આયોજિત ઓનલાઈન વિડિયો લેક્ચરમાં તમારું ફરીવાર સ્વાગત છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 9 પ્રકરણ નંબર 3 પરમાણુઓ અને અણુઓ એની ચર્ચા કરી રહ્યા હતા। લાસ્ટ વિડિયો લેક્ચરમાં આપણે કેટલાક તત્વ છે એ તત્વની ત્રિજ્યા વિશે ચર્ચા કરી છે અને એની પરમાણુતા વિશે ચર્ચા પૂરી કરી, અણુ બનાવી દીધા, પરમાણુ બનાવી દીધા। હવે આપણે એના રાસાયણિક સૂત્ર લખવા છે, બરાબર। તો આપણે ક્વેશ્ચન એવું પહેલા જોઈશું, સંયોજકતા એટલે શું, બરાબર। ધ્યાન આપજો, સંયોજકતા એટલે શું સમજાવો, બરાબર। સંયોજકતા એટલે શું, તો ટૂંકમાં સંયોજકતા એટલે ઇંગ્લિશમાં કહીશું વેલેન્સી। તો કોઈ પણ એક તત્વ હોય એ બીજા તત્વ સાથે સંયોજાવાની સાપેક્ષ ક્ષમતાને સંયોજકતા કહે છે। કોઈ પણ એક તત્વની બીજા તત્વ સાથે કોઈ પણ તત્વની બીજા તત્વ સાથે કોઈ પણ તત્વની બીજા તત્વ સાથે સંયોજાવાની ક્ષમતાને કોઈ પણ તત્વની બીજા તત્વ સાથે સંયોજાવાની ક્ષમતાને શું કહે છે, સંયોજકતા, વેલેન્સી તરીકે ઓળખાય છે। કોઈ પણ તત્વ એક છે એ બીજા તત્વ સાથે સંયોજાવાની સાપેક્ષ ક્ષમતાને સંયોજકતા તરીકે ઓળખી શકીએ છીએ। તો કોઈ એક તત્વના પરમાણુઓ છે એ અન્ય તત્વના પરમાણુ સાથે કેવી રીતે સંયોજન બનાવે છે, બરાબર, તે સંયોજકતાના આધારે નક્કી થાય છે। સંયોજકતાના આધારે કહી શકાય કે એક તત્વના પરમાણુ, સંયોજકતાના આધારે કહી શકાય કે એક તત્વના પરમાણુ એ બીજા તત્વના પરમાણુ સાથે સંયોજકતાના આધારે કહી શકાય કે એક તત્વના પરમાણુ બીજા તત્વના પરમાણુ સાથે કેવી રીતે સંયોજાય છે। ક્લિયર? તો આ વાત થઈ ગઈ સંયોજકતાની। તો હવે આપણો ક્વેશ્ચન એવો છે કે તમે સંયોજકતાની વ્યાખ્યા ક્લિયર હોય તો તમે હવે શાના વિશે, રાસાયણિક સૂત્ર સમજાવો એના વિશે ચર્ચા કરીશું કે રાસાયણિક સૂત્ર એટલે શું, કેવી રીતે લખવામાં આવે છે। ક્લિયર? તો રાસાયણિક સૂત્ર એટલે શું, પહેલા આપણે એની વ્યાખ્યા લખીએ કે કોઈ પણ સંયોજન છે, બરાબર, એ રાસાયણિક પ્રક્રિયામાં ભાગ ભજવે છે। તો કોઈ પણ સંયોજનના બંધારણને સાંકેતિક નિરૂપણ રીતે દર્શાવવામાં આવે। કોઈ પણ સંયોજનોના બંધારણને સાંકેતિક રીતે દર્શાવવામાં આવે તો તેને રાસાયણિક સૂત્ર કહે છે। રાસાયણિક સૂત્ર તરીકે ઓળખાય। કોઈ પણ સંયોજનના બંધારણને સાંકેતિક રીતે દર્શાવવામાં આવે તો તેને રાસાયણિક સૂત્ર કહે છે। જુદા જુદા રાસાયણિક સંયોજનો છે અથવા જુદા જુદા સંયોજનો છે એને રાસાયણિક સૂત્ર સરળતાથી લખી શકાય છે, બરાબર। રાસાયણિક સંયોજનો જુદા જુદા તત્વો માટે સરળતાથી લખી શકાય છે। રાસાયણિક સંયોજનો જુદા જુદા તત્વો માટે સરળતાથી લખી શકાય છે, પરંતુ એ ખ્યાલ હોવો જોઈએ, પરંતુ રાસાયણિક સૂત્ર
લખવા માટે શું યાદ હોવું જોઈએ? તત્વની સંજ્ઞા. લખવા માટે તત્વોની સંજ્ઞાઓ વિશે, રાસાયણિક સૂત્ર લખવા માટે તત્વની સંજ્ઞાઓ વિશે ખ્યાલ હોવો જોઈએ. ફરીવાર કે રાસાયણિક સૂત્ર એટલે શું? તો કોઈ પણ સંયોજન હોય એના બંધારણને સાંકેતિક રીતે દર્શાવવામાં આવે તો તેને રાસાયણિક સૂત્ર કહે છે. રાસાયણિક સંયોજનને જુદા જુદા તત્વો માટે સરળતાથી લખી શકાય છે, પરંતુ રાસાયણિક સૂત્ર લખવા માટે તત્વની સંજ્ઞાઓ વિશેનો ખ્યાલ હોવો જોઈએ. તો હવે આગળનો ક્વેશ્ચન છે, રાસાયણિક સૂત્ર લખવા માટેના કેટલાક નિયમો. રાસાયણિક સૂત્ર લખવા માટેના કેટલાક સામાન્ય નિયમો. ક્લિયર? તો ધ્યાન આપજો. ચલો, ક્લિયર? તો રાસાયણિક સૂત્ર લખવા માટેના કેટલાક સામાન્ય નિયમો. તો પહેલો નિયમ, આપણે 3 નિયમો ભણવાના છે. પહેલો નિયમ આપણને શું કહેવા માંગે છે બરાબર સમજો કે આયનની સંયોજકતા અને તેમનો વીજભાર. સંયોજકતા અને વીજભાર કેવા હોવા જોઈએ? સંતુલિત હોવા જોઈએ. બરાબર? આયનની સંયોજકતાની વ્યાખ્યા લખેલી છે. કોઈ પણ તત્વની બીજા તત્વ સાથે સંયોજવાની ક્ષમતાને સંયોજકતા કહે છે. તો એની સંયોજકતા, વેલેન્સી અને વીજભાર સંતુલિત એટલે કેવા? સમાન હોવા જોઈએ. કેવા હોવા જોઈએ? સમાન હોવા જોઈએ. બરાબર? ચલો, બીજો નિયમ કે કોઈ પણ સંયોજન ધાતુ પણ ધરાવતું હોય અને અધાતુ પણ ધરાવતું હોય તો પહેલા કોનું નામ લખવાનું? પહેલા ધાતુનું નામ લખવાનું, પછી અધાતુ નામ લખવાનું. પહેલા એટલે ડાબી બાજુ શું આવે? ધાતુ, જમણી બાજુ બધા અધાતુ પદાર્થો. જો કોઈ પણ સંયોજન ધાતુ અને અધાતુ ધરાવતું હોય તો, જો કોઈ પણ સંયોજન ધાતુ અને અધાતુ ધરાવતું હોય તો પ્રથમ કોનું નામ? ધાતુ પરમાણુનું નામ લખવામાં આવે છે. ત્યારબાદ અધાતુ પરમાણુનું નામ લખવામાં આવે. બરાબર? એક ઉદાહરણ લઈને આપણે સમજીએ. દાખલા તરીકે હું એક્ઝામ્પલ લઉં, NaCl. તો આની અંદર Na છે, ધાતુ છે, તો એ કઈ બાજુ આવ્યું? પહેલા નામ એનું લખ્યું, પછી બાજુમાં Cl નું લખ્યું. બરાબર? ચાહે ઉદાહરણ બીજું લઈ લો, FeS. બરાબર? સોડિયમ ક્લોરાઇડ, FeS. તો લોખંડ ધાતુ છે, આયન. Fe એટલે આયન, ધાતુ છે. પછી સલ્ફર કેવી છે? અધાતુ. CaO કેલ્શિયમ ધાતુ છે, ઓક્સિજન અધાતુ છે. CuO. બરાબર? તો આ પણ શું છે કે એક ધાતુ છે અને એક અધાતુ છે. તો અહીં લખી શકાય Na, Fe, Ca અને Cu એ કેવા છે? ધાતુ પદાર્થો છે. જ્યારે Cl, So એ કેવા છે? અધાતુ પદાર્થો છે. બરાબર? ચલો આગળ ત્રીજો નિયમ કે આ તો આપણે એક પરમાણુથી બન્યા છે. એક Cl અને એક આ, એક કેલ્શિયમ ને એક ઓક્સાઇડ. પણ બહુપરમાણવીય આયન અથવા બહુપરમાણુથી
જો કોઈ આયનો બનતા હોય, જો કોઈ સંયોજન બનતું હોય તો એને કૌંસની બહાર નીચે મૂકવામાં આવે છે. બહુપરમાણવીય આયનો દ્વારા બનતા સંયોજનોમાં, ફરીવાર, બહુપરમાણવીય આયનો દ્વારા બનતા સંયોજનોમાં આયનને કૌંસની બહાર કેમ મૂકવામાં આવે છે? કૌંસની બહાર સરખા ગુણોત્તરમાં મૂકવામાં આવે છે. ફરીવાર, બહુપરમાણવીય આયનો દ્વારા બનતા સંયોજનમાં જે કોઈ આયન રહેલું છે એને કૌંસની બહાર સરખા ગુણોત્તરમાં મૂકવામાં આવે છે. દાખલા તરીકે એક્ઝામ્પલ લઈએ, NH4 to NH4 અને બીજું અહીંયા SO4 જોડાયેલું છે તો એને સરખા બહુપરમાણવીય છે તો આપણે કૌંસની બહાર નીચે મૂકવામાં આવે છે. તો 3 નિયમ તમારે સમજી લેવાના સંયોજકતા વિશે, રાસાયણિક સૂત્ર વિશે. ફટાફટ તમે આટલું લખી નાખો, પછી આપણે આગળ જઈએ. ચલો તો લખી રહ્યા છો. ચલો ક્વેશ્ચન છે, સાદા સંયોજનના સૂત્રો કેવી રીતે લખવામાં આવે છે? બરાબર સમજી લેજો. સાદા સંયોજનના સૂત્રો કેવી રીતે લખવામાં આવે છે? સાદા સંયોજનના સૂત્રો કેવી રીતે લખવામાં આવે છે? ક્લિયર? તો બરાબર સમજો. ક્લિયર? ઓકે. ચલો પહેલા આપણે વ્યાખ્યા લખીએ. સાદા સંયોજન એટલે શું? તો બે જુદા જુદા તત્વથી બનતા સૌથી સરળતમ સંયોજનને બે જુદા જુદા તત્વોથી બનતા સરળતમ સંયોજનને સાદા સંયોજનો કહે છે. તો સાદા સંયોજનો કઈ રીતે લખી શકાય છે? તો બે તત્વો એકબીજા સાથે ભેગા થાય તો એને આપણે સાદા સંયોજન કહીશું. અને રાસાયણિક સૂત્ર લખવા માટે ઘટક તત્વની સંજ્ઞાને નીચે એની સંયોજકતા લખવામાં આવે છે. સાદા સંયોજનોના સૂત્ર લખવા માટે, બરાબર, તત્વની સંજ્ઞા લખી તેના નીચે તેની શું લખવામાં આવે છે? સંયોજકતા લખવામાં આવે છે. ફરીવાર, સાદા સંયોજનના સૂત્ર લખવા માટે એ તત્વની સંજ્ઞા લખવાની છે અને એની નીચે સંયોજકતા દર્શાવવામાં આવે છે. ત્યારબાદ પરમાણુની સંયોજકતાનો ક્રોસ ગુણાકાર, પરમાણુની સંયોજકતાનો ક્રોસ કરી રાસાયણિક સૂત્ર લખવામાં આવે છે.
ચલો આપણે ઉદાહરણ લઈએ થોડું વધારે ક્લિયર થાય બરાબર ચલો દાખલા તરીકે આપણે પહેલું ઉદાહરણ લઈએ કે રાસાયણિક સૂત્ર નક્કી કરવું છે આપણે HCl નું બરાબર તો હાઇડ્રોજન ક્લોરાઇડ બરાબર એની અંદર આપણે સંજ્ઞા લખીએ બંનેની સંજ્ઞા ચલો હાઇડ્રોજન ની સંજ્ઞા કેટલી છે H ક્લોરાઇડ ની Cl અથવા C અને L બરાબર હાઇડ્રોજન ની વીજભાર 1 બરાબર આનો વીજભાર પણ 1 તો બંનેને શું કરવાના ક્રોસ H કેટલા થશે 1 એટલે 1 એટલે લખવાનું નહીં અને C કેટલા થશે Cl1 તો HCl બરાબર 1 હોય ત્યારે તમારે દર્શાવવાનું બી છે જરૂર નથી ચલો બીજું ઉદાહરણ આપીએ હાઇડ્રોજન સલ્ફાઇડ શાનું ઉદાહરણ લઈએ હાઇડ્રોજન સલ્ફાઇડ ધ્યાન આપજો હાઇડ્રોજન સલ્ફાઇડ ચલો અહીંયા લખીએ આપણે આની સંજ્ઞા H આની સંજ્ઞા S ચલો આનો વીજભાર આપણને ખબર છે કે કેટલો છે 1 આનો કેટલો છે 2 તો આ H ને ક્રોસ ગુણાકાર કરવાનો આટલી સાથે તો H કેટલા તો કે 2 અને S કેટલા છે તો કે 1 તો S2S એનું શું થાય રાસાયણિક સૂત્ર થાય શું થાય રાસાયણિક સૂત્ર થાય બરાબર પછી ચર્ચા કરી ત્રીજું પાણી પાણી એટલે એની અંદર શું હોય એક H હોય એક O હોય બરાબર O H નો વીજભાર 1 ઓક્સિજન નો 2 તો H અને O આનો ક્રોસ ગુણાકાર એટલે થાય તો H2O એનું શું થાય રાસાયણિક સૂત્ર શું થાય રાસાયણિક સૂત્ર ચલો ત્રીજું ચોથું કાર્બન ટેટ્રા ક્લોરાઇડ ચલો કાર્બન અને Cl બરાબર કાર્બન પછી ટેટ્રા શબ્દ વાપરેલો છે તો 4 ક્લોરાઇડ ની 1 તો અહીંયા ક્રોસ કરીએ આપણે તો C પછી Cl કેટલા 4 બરાબર ક્રોસ ગુણાકાર થાય આ એનું શું થાય રાસાયણિક સૂત્ર શું થાય રાસાયણિક સૂત્ર ક્લિયર તો આવા રાસાયણિક સૂત્ર પરીક્ષામાં સિમ્પલ રીતે પૂછાતા હોય છે તો અહીંયા આપણે સાદા સંયોજનના સૂત્રની વાત કરીએ છીએ પૂરી સાથે સાથે આજનું વિડિયો લેક્ચર પણ અહીંયા પૂરું કરીએ હવે આ તો એકદમ સિમ્પલ રીત હતી પણ થોડા વધારે ભારે સંયોજન છે એ આપણે નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં જોઈશું ક્લિયર થેન્ક યુ વેરી મચ